હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મિત્તલ્સ કિચન એન્ડ ક્રાફ્ટ. ચોમાસાની ઋતુની શરૂઆત થઈ જ ગઈ છે, તો એને ધ્યાનમાં રાખીને હું આજે એક રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આજે હું તમને બતાવીશ કે કાંદા પુડલા ઘરે કઈ રીતે બનશે. ખૂબ જ ઇઝી અને સરળ છે. ચોમાસાની ઋતુમાં તમે જરૂરથી આને ટ્રાય કરજો. તો ફ્રેન્ડ, સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક બાઉલમાં 1 કપ ચણાનો લોટ લઈ લઈશું. સાથે સાથે હાફ ટીસ્પૂન અજમો આવી રીતે હાથથી મસળીને એમાં એડ કરી દેવાનો છે. આપણે એમાં એડ કરીશું હળદર હાફ ટીસ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, ધાણા જીરું હાફ ટીસ્પૂન. બધી જ વસ્તુને આપણે ડ્રાય એકવાર પ્રોપર મિક્સ કરી લેવાની છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને એનું બેટર બનાવી લઈશું. બહુ થીક નહીં કે બહુ થીન નહીં, એવું બેટર બનાવવાનું છે આપણે. આ પુડલા અહીં હું કાંદા પુડલા બનાવું છું. તમે એમાં કોઈ પણ વેજીટેબલ તમારી રીતે એડ કરી શકો છો. મિક્સ વેજ પુડલા પણ બની શકે છે. તમારે જે રીતે બનાવો એ રીતે તમે બનાવી શકો છો. સાથે સાથે મેં એક બાજુ પેનને ગરમ કરવા મૂકી દીધું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આવી રીતે ગરમ થઈ જાય પેન એટલે પાણી છાંટી અને એને કોરા કપડાથી વ્યવસ્થિત લૂછી લેવાનું છે. હવે આપણે એમાં બેટર એડ કરી દઈશું. થોડું ચડવા માંડે એટલે આપણે એમાં કાંદા એડ કરી દેવાના છે. જો તમે આવી રીતે પણ એડ કરી શકો છો, અથવા તો જે બેટર આપણે રેડી કર્યું હતું એમાં પણ તમે અંદર એડ કરી શકો છો. થોડું પ્રેસ કરી દઈએ એટલે કાંદા પ્રોપર બેસી જાય એમાં. હવે એને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થોડીક વાર ચડવા દઈશું. આપણે એને થોડું તેલ એડ કરી દઈએ કિનારીએ. ઉપર આપણે થોડું તેલ એડ કરી દઈએ. તમે જોઈ શકો છો પુડલો હવે ચડવા માંડ્યો છે. હવે આપણે એને ચેક કરી લઈએ. ખૂબ જ ઇઝીલી તમે જોઈ શકો છો પુડલો ઉખડી જાય છે. એકવાર પ્રેસ કરી આપણે એને ફેરવી દઈશું. તમે જોઈ શકો છો એક બાજુથી પુડલો ચડી ગયો છે. આપણે કાંદા પુડલા બનાવ્યા છે એટલે થોડો જાડો રહેશે, એને ચડવામાં થોડીક વાર લાગશે. બીજી બાજુ પણ આપણે એવી રીતે ચડાવી લઈશું. આપણે એકવાર એને ચેક કરી લઈએ, પ્રોપર ફેરવી દઈશું જેથી કરીને એ ચોંટી ના જાય. ફરીથી આપણે એને હવે ફેરવી લઈશું. આપણો કાંદા પુડલો ઓલમોસ્ટ તૈયાર છે.
ફરી એકવાર ફેરવી દઈશું આપણે અને આવી રીતે પ્રેસ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણો આ કાંદા પુડલો બનીને હવે તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને એક કટરથી આપણે એને કટ કરી લઈશું અને સર્વિંગ ડીશમાં સર્વ કરી લઈશું. ખૂબ જ ઇઝી, સરસ અને ટેસ્ટી એવો ચોમાસાની ઋતુમાં ઝડપથી બની જાય એવો નાસ્તો આપણો એક તૈયાર છે. તમે જરૂરથી ટ્રાય કરજો. પ્રોપર એને કટ કરી લેવાનું છે, જેને હું સર્વિંગ ડીશમાં ટોમેટો કેચઅપ અને માયોનીઝ સાથે સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક જરૂરથી કરજો. થેન્ક યુ.